યમ્મી યમ્મી ટેસ્ટી ટેસ્ટી સીતાફળનો શેક. હેલો, યુ મી એન્ડ રસોઈ ચેનલમાં વેલકમ. હું સુષ્મા, નેચરોથેરાપિસ્ટ, મારા હસબન્ડ ડૉક્ટર અનિલ. આજે આપણે બનાવીશું સીતાફળનો શેક. તમને ખબર છે, સીતાફળ નવરાત્રિ ચાલુ થવાની હોય ને ત્યારથી સિઝન સીતાફળની આવવા માંડે. એટલા સરસ આમ નીકળો ને તમે તો લારીઓમાં જોઈને આખું વર્ષ સીતાફળ ના ખાધા હોય ને એટલે આપણને આમ મન લલચાઈ જાય. અને સીતાફળ દરેકનું હોટ ફેવરિટ. નો ડાઉટ એના એક બી ખાવા પડે એટલે ઘણાને ભાવે છે, પણ ખાવાનો કંટાળો આવે એટલે એમ કે ના એક બી ખાવા પડે ને કોણ ખાય. એ આ સીતાફળનો હા, તમે મિલ્કશેક આપો, બાસુંદી આપો, આઈસ્ક્રીમ ખાવા જશે બહાર, સીતાફળનો આઈસ્ક્રીમ સ્પેશિયલ દુકાને બોર્ડ લાગી ગયા હોય. અને એનું ઘણું બધું વસ્તુ બને, રબડી, બાસુંદી, શ્રીખંડ. પણ બનાવવાનું બહુ ઝંઝટ ભર્યું છે, ઘરે નથી બનાવતા કોઈ. કારણ કે સીતાફળના બી કાઢવાનું જ ઝંઝટ. એનો જે માવો કેવી રીતે કાઢવો, હાથેથી મસળીને. ઘણા એમ કે અમે ચાળણીમાંથી ચાળીને બી છૂટા પાડીએ, ઘણા કે દૂધમાં મિક્સ કરીને એમાંથી એક બી આમ છૂટું પાડીએ. પણ બહુ ઝંઝટવાળું કામ. એટલે હું તમને આજે એકદમ ઇઝી રીત, સીતાફળના બી મિનિટોમાં નીકળી જશે અને તમને થશે આટલું સહેલું, અને એ પણ તમારા ઘરમાં રહેલી આઈટમથી જ. આપણું આ જે ચોપર છે ને, ચોપરમાં હું તમને સીતાફળના બી કાઢવાનું બતાવીશ. બહુ ઇઝી રીત. આજે હું સીતાફળના બી પણ કાઢવાનું બતાવીશ અને સાથે એકદમ ટેસ્ટી સીતાફળનો શેક. એના માટે સીતાફળ, કાજુ, આપણે મિલ્ક પાવડર, અમૂલ્યાનો કોઈ પણ તમે મિલ્ક પાવડર લઈ શકો. મેં અમૂલ્યાનો મિલ્ક પાવડર લીધો છે. 2 ટેબલસ્પૂન મિલ્ક પાવડર છે, 1/4 ટીસ્પૂન કાજુ છે, થોડા 4 થી 5 પિસ્તાની કતરણ અને 4 થી 5 બદામની કતરણ, આઈસ ક્યુબ અને દૂધ. આ બધું મારું 2 થી 2.5 ગ્લાસ સીતાફળ શેકનું માપ છે. સૌથી પહેલાં આપણે આ કાજુનો પાવડર કરી દઈશું. કાજુનો પાવડર મિક્સચરમાં જર કાપીને કરવાનો છે. બહુ સ્મૂથ પાવડર નહીં થાય ને તો ચાલશે, કારણ કે આપણે પાછું આને મિક્સચરમાં જ નાખવાનું છે. એટલે આવું ક્રશ પાવડર પણ જર કાપીને એટલે કરવાનો કે કાજુ ઓઇલી હોય. જો તમે એક ડાયરેક્ટ મિક્સચર ચલાવશો ને તો બધું ચીપકી જશે. એને એક આ બાઉલમાં કાઢી લો. હવે સીતાફળનો પલ્પ કાઢશું. 1 ગ્લાસમાં 1 સીતાફળ કાપી છે, નાનું મોટી સાઈઝ પ્રમાણે. જો તમારી કદાચ થોડી નાની સાઈઝ હોય તો 2 લેવાના. એટલે સીતાફળના રીતે એકદમ પાક્કા સીતાફળ લેવાના. અને આ જે આપણું ચોપર હોય છે ને, ઓનિયન ચોપર, મિર્ચી કટર, મિર્ચી ચોપર, એ જ લેવાનું છે. તમે મિક્સચરમાં પણ કરી શકો, હેન્ડ બ્લેન્ડરમાં પણ કરી શકો, પણ ચોપરમાં હું તમને બતાવીશ. કરશો ને તો સીતાફળનો જે બી તો નીકળી જશે, પણ એની જે પેશી છે ને, એનો ક્રશ એ એવો ને એવો રહેશે. એટલે તમે જ્યારે મિલ્કશેક પીતા હશો ને, સીતાફળનો શેક, ત્યારે એનો ક્રશ તમને આવશે. એટલે આ રીતે આખું બધું સીતાફળ આમાં, એનું માવો આમાં પલ્પ નાખી દેવાનું. આ રીતે આપણું ચોપર અને હળવે હાથે આને આ રીતે હળવે હાથે તમારે હું તમને બતાવું બી કેવા. જો એકદમ બી આમાં છૂટા પડી ગયા. તમે કદાચ મોઢાથી ખાતા હશો ને તો પણ આટલું ચોખ્ખું બી તમારું થશે નહીં. હવે આમાંથી બધા બી કાઢી લો અને રિમૂવ કરો. બધા બી આમાંથી કાઢી લો. બધા બી નીકળી ગયા. આમાં ક્યાંય તમારે હાથ ગંદા થવાની શક્યતા નથી. એટલે હાથ કોઈ રીતે ગંદા નહીં થાય ને એકદમ આસાનીથી એનો પલ્પ નીકળી ગયો. તમે આ પલ્પ છે ને ફ્રીજમાં સ્ટોર પણ કરી શકો છો.
2 થી 2.5 મહિના તો મેં પોતે સ્ટોર કરીને રાખેલો છે, એવો ને એવો રહે છે. લોકો તો દાવો કરે છે કે 6 થી 8 મહિના સુધી આ પલ્પ ફ્રીઝમાં, ફ્રોઝન ડબ્બા જે આવે છે ને ફ્રીઝરમાં, એમાં મૂકી એરટાઈટ પેક કરો અને રાખી શકો છો. હવે આપણે આ જ રીતે આ બીજા સીતાફળનું કરશું. તો આને ભરાવી દેવાની, એટલે ક્યાંય તમારું બી એની આગળ પાછળ ઢંકાય નહીં. હેન્ડ બ્લેન્ડરમાં અને મિક્સચરમાં શું થશે કે જો તમને જર કાપી આપીને જ કરવાનું છે, ક્યારેક બી થોડુંક પોચું હશે તો કપાઈ જશે. પ્લસ એકદમ આની જે પેસ્ટ રહી છે ને આ રીતના, એ નહીં રહી, એ એકદમ માવો થઈ જશે. પાંચથી 6 વાર કરશો ને તો તમારું બધા જ બી છે ને છૂટા પડી ગયા ને, એકદમ ઇઝી. સીતાફળ ફૂલ ઓફ પોટેશિયમ, વિટામિન B6 છે ભરપૂર, આયર્ન, વિટામિન સી, કેલ્શિયમ બધું જ છે. એકદમ એનર્જી બૂસ્ટર, વેઇટ ગેઇન થાય તમારું આમાં. તેને મારે સીતાફળ આપણા સીતાફળ બહુ મોટી સાઈઝના નહોતા ને, એટલે મેં 3 સીતાફળનો પલ્પ કાઢ્યો. લગભગ અડધો કપ જેટલો પલ્પ આપણો નીકળે. હવે આપણે એનો શેક બનાવીશું. સીતાફળ શેક બનાવવા આપણે પહેલાં મિક્સચર લઈશું, એમાં આઈસ ક્યુબ નાખશું. લગભગ 7 થી 8 આઈસ ક્યુબ નાખશું. હવે એમાં કાજુ પાવડર 2 ટેબલ સ્પૂન કાફી છે. 2 ટેબલ સ્પૂન કાજુ પાવડર નાખશું અને 2 ટેબલ સ્પૂન મિલ્ક પાવડર. મિલ્ક પાવડર થોડો સુગરી જ હોય છે, એટલે હું આમાં સુગર નથી નાખતી, એકદમ હેલ્ધી. કારણ કે સીતાફળનો ક્રશ પણ સુગરવાળો છે અને મિલ્ક પાવડર પણ સુગરી છે. તમને પસંદ હોય તો તમે 1 ટીસ્પૂન સુગર નાખી શકો છો. અને આપણો આ અડધો કપ છે ને એ આખો અંદર ક્રશ નાખી દઈએ. હવે એને મિક્સચરમાં ફેટી આખો 1 મિનિટ ફેટાયું. પછી મેં 1 કપ દૂધ નાખું છું. 2 ગ્લાસ શેક કરવો છે એટલે મિલ્કશેક તમે જુઓ એકદમ રેડી. હવે એને આપણે સર્વિંગ ગ્લાસમાં કાઢી લઈએ. આપણો સીતાફળ શેક રેડી. તમે જુઓ કાજુ નાખ્યું છે ને, કાજુ અને મિલ્ક પાવડર રેડી. તમે જુઓ આ રીતનું એનું ટેક્સચર થયું છે. આપણે કાજુ પાવડર અને મિલ્ક પાવડર બંને નાખ્યું છે. હવે એને સર્વિંગ કરો. આ સાઈઝના ગ્લાસ છે તો હજી આમાં પડ્યો છે, 3 ગ્લાસ થશે આટલા માપમાં. હવે એના ઉપર તમે બદામની કતરણ સાથે પિસ્તા ગાર્નિશિંગ કરો. બ્રાઉન, ગ્રીન અને આપણો આ જે કાજુનો પાવડર છે ને થોડો, એ પણ ઉપર નાખો આ રીતે. આપણો સીતાફળ શેક કાજુ બદામ પિસ્તાના ગાર્નિશિંગ સાથે રેડી. ડૉક્ટર સાહેબ હેલ્ધી નો સુગર અને એવો આ સીતાફળ શેક. યમ્મી યમ્મી સીતાફળનો શેક, વેરી નાઇસ ટેસ્ટ એન્ડ વેરી વેરી હેલ્ધી. થેન્ક યુ ફોર વોચિંગ માય વિડીયોઝ. અને જો તમને મારી રેસીપી ગમી ને તો ચાલો લાઈક કરો, શેર કરો. સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો તમે પણ કરી દો. અને જલ્દી મને કોમેન્ટમાં લખો તમને આ રેસીપી કેવી લાગી, તમે કેવી રીતે બનાવો છો. અને ફરી નવી રેસીપી સાથે મિલતે હૈ બ્રેક કે બાદ.